હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે ગરમીઓ માટે ખૂબ જ ફાયદાકારક એવો ગુલકંદ ઘરે કેવી રીતે બનાવવો એ જોઈશું. આ ગુલકંદ આજે આપણે તાજા ગુલાબની પાંખડીનું યુઝ કરીને એકદમ નેચરલ રીતે તડકામાં સૂકવીને બનાવીશું. ગેસ ચાલુ કર્યા વગર, કોઈ કલર, એસેન્સ કે પ્રિઝર્વેટિવનું યુઝ કર્યા વગર નેચરલી આ ગુલકંદ આપણે બનાવવાના છે, જેનું સેવન નાના મોટા દરેક માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચાલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. ગુલકંદ બનાવવા માટે અહીંયા મેં 50 ગ્રામ જેટલી તાજા ગુલાબની પાંખડી લઈ લીધી છે. ગુલાબની દાંડી હટાવ્યા પછી જે પાંખડી હોય છે એને મેં વેટ સ્કેલમાં માપી છે. તો આ 50 ગ્રામ જેટલી પાંખડી છે. જે દેશી ગુલાબ હોય છે આ રીતના એનો જ આપણે યુઝ કરવાનો છે. ઇંગ્લિશ ગુલાબનો યુઝ આમાં નથી થતો. તો હવે આ પત્તાને આપણે એક વખત બરાબર ધોઈ લેવાના છે. તો એ માટે અહીંયા મેં એક વાસણમાં થોડું પાણી લીધું છે. એની અંદર આપણે બધી જ પંખુડી એડ કરી દઈએ અને હળવા હળવા હાથે આપણે એને ધોઈ લેવાનું છે. વધારે એને મસળવાનું નથી. ડાયરેક્ટ પણ તમે ચાહો તો ગરણીમાં એડ કરીને નળ નીચે એને ધોઈ શકો છો, પણ મારે તમને બતાવવાનું હતું એટલે અહીંયા મેં બાઉલમાં પાણી લીધું છે. આ રીતે ધોઈ લેવાથી પાંખડીમાં જે કંઈ પણ ડસ્ટ કે નાની મોટી જીવાત હોય એ પણ નીકળી જશે. તો સરસ આ રીતે ધોઈ લીધા પછી આપણે એક ગરણીની અંદર બધું જ એનું પાણી જે છે નિતારી લઈશું અને બસ આપણે 5 થી 7 મિનિટ એને પંખા નીચે સૂકવી લેવાનું છે, જેથી બધું જ એનું જે પાણી છે નીકળી જાય. તમે ચાહો તો 5-7 મિનિટ એને તડકામાં પણ રાખી શકો છો સુકાવા માટે. અહીંયા એક પ્લેટની અંદર જ મેં કોટનનું સફેદ કપડું પાથરી દીધું છે. એની ઉપર આપણે બધી જ પાંખડી એડ કરી દઈએ અને ફેલાવીને એને પંખા નીચે આપણે 5 થી 7 મિનિટ માટે રાખી દઈશું. એક વાતનું ધ્યાન રાખવું કે એમાં બિલકુલ પણ પાણી ના રહેવું જોઈએ. અને ઓલરેડી મારી પાસે એક બોટલ ગુલકંદ ફ્રીજમાં પડેલો છે, એટલે બસ અહીંયા 50 ગ્રામ પાંખડીનો જ હું ગુલકંદ બનાવું છું. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો પણ સેમ પ્રોસેસથી બનાવવો. તો 5-7 મિનિટ પંખા નીચે સુકાવ્યા પછી તમે જોઈ શકો છો આપણા જે પત્તા છે એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. બિલકુલ પણ આની અંદર પાણી નથી રહ્યું, એકદમ સરસ સુકાઈ ગયા છે. તો હવે આપણે ગુલકંદ બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા મેં એક બાઉલ લીધો છે. એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ખાંડ એડ કરવાની છે. ગ્રામમાં જોશો તો 150 ગ્રામ જેટલી ખાંડ છે. એક કપમાં થોડી ઓછી ખાંડ છે અને અહીંયા 200 ml વાળો મારો એક કપ છે. તો અત્યારે બસ થોડી ખાંડ આપણે એડ કરવાની છે, એકસાથે બધી નથી એડ કરવાની. જે ગુલાબની પાંખડી છે એ પણ આપણે થોડી એકાદ મુઠ્ઠી જેટલી જ એડ કરીએ. હવે આપણે ખાંડ અને ગુલાબની પાંખડી બંનેને હાથમાં લઈને આ રીતે સરસ મસળી લેવાનું છે. એવું કરવાથી પાંખડીમાંથી જે બધો રસ છે એ નીકળશે અને ખાંડ પણ આપણી થોડી ઘણી ઓગળવાનું શરૂ થઈ જશે. તો આ પ્રોસેસ બિલકુલ કરવી. આ રીતે થોડી પાંખડી આપણે એડ કરતા જવાની છે અને હાથથી જ આપણે સરસ ખાંડ સાથે એને મસળતા રહેવાની છે. જરૂર લાગે તો આપણે થોડી ખાંડ બીજી એડ કરીશું અને સરસ એને મસળતા રહીશું. આ ગુલકંદને તમે ઘણી બધી રેસીપી બનાવવામાં યુઝ કરી શકો છો. તો ઉનાળામાં આ રીતે એકવાર બનાવીને એને ચોક્કસથી સ્ટોર કરી લેવો. તો હવે આપણે બાકીની જે બધી જ ખાંડ છે એ સાથે જ આમાં એડ કરી દઈએ અને જે બાકીની ગુલાબની પાંખડી છે એ પણ આપણે એડ કરી દઈએ અને બધું આપણે સરસ મસળી લેવાનું છે. અહીંયા મેં લાલ કલરના દેશી ગુલાબ લીધા છે. તમે જે એકદમ લાઇટ પિંક કલરના રોઝ આવે છે એ પણ લઈ શકો છો. મતલબમાં ગુલાબ બસ દેશી હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો બધું જ મેં અહીંયા સરસ મસળી લીધું છે. હવે આપણે કાચની આ રીતની એક નાની જાર લઈ લઈશું. એની અંદર આ બધું જ જે ગુલાબ અને ખાંડનું મિશ્રણ છે એ ભરી લઈશું, કારણ કે આપણે આ બોટલને 3 થી 4 દિવસ માટે તડકામાં રાખવાની છે. નેચરલી આ ગુલકંદ આજે આપણે બનાવીએ છીએ ઇન્સ્ટન્ટ, જે ગેસ ઉપર કૂક કરીને બનાવે છે. એ ગુલકંદની શેલ્ફ લાઈફ પણ એટલી સારી નથી હોતી. તો આ રીતે બનાવશો તો તમે એને 2 વર્ષ સુધી પણ ફ્રીજમાં રાખશો તો પણ એ સારો રહે છે. હવે એની અંદર આપણે એડ કરીશું 2.5 ટેબલ સ્પૂન એટલે કે 2.5 ટેબલ સ્પૂન જેટલો મધ. જે મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂન આવે છે એનાથી જ માપીને હું મધ એડ કરું છું. આ જે મધ છે નેચરલ તો છે જ, સાથે જ એ પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે અને ખાંડને ક્રિસ્ટલાઇઝ થવાથી પણ રોકશે. તડકામાં પણ તમે જાર મૂકશો તો પણ ખાંડ જે છે જામી નહીં જાય. તો હવે સરસ આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે અને અહીંયા તમે જોઈ જ શકો છો કોઈ પણ કલર ઉમેર્યા વગર એકદમ સરસ પિંક કલર આવ્યો છે ગુલકંદનો. તડકામાં સૂકવશો ને 3-4 દિવસ પછી જોશો તો થોડો એનો ડાર્ક કલર થઈ જશે, પણ એના સ્વાદમાં કોઈ જ ફરક નહીં આવે. તો હવે એની ઉપર આપણે જે એનું લીડ છે એ લગાવી દઈએ. રોજ સવારથી સાંજ સુધી એને ટેરેસ ઉપર જ્યાં તડકો આવતો હોય ત્યાં મૂકી દેવાનું છે અને સાંજે બોટલને ઘરમાં પાછી લઈ આવવાની છે. એવું 3 થી 4 દિવસ સુધી કરતું રહેવાનું છે. તો ખાંડ પણ ઓગળી જશે અને એકદમ પરફેક્ટ ફ્લેવરફુલ ગુલકંદ બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, 4 દિવસ પછી હું તમને આને ખોલીને બતાવું છું. તો તમે જોઈ શકો છો એનો જે કલર છે થોડો ડાર્ક થઈ ગયો છે પહેલાંની કમ્પેરમાં, પણ જે ખાંડ છે એકદમ સરસ ઓગળી ગઈ છે.
તમે જોઈ શકો છો એકદમ સરસ જ્યુસી આપણો ગુલકંદ બન્યો છે. તો હવે આપણે આને એક વાટકીમાં કાઢી લઈએ. આ ગુલકંદને ઉનાળાની ગરમીમાં રોજ 1 ચમચી ખાવાથી એસિડિટી, પેટના બળતરા, આંખોના બળતરા અને કબજિયાત તો દૂર થાય જ છે. સાથે જ આંખોનું તેજ પણ વધે છે અને યાદશક્તિ એટલે કે મેમરી પાવર પણ વધે છે. તો ગરમીઓમાં નાના મોટા દરેક માટે આ ગુલકંદ ખૂબ જ ફાયદાકારક છે. તો એનું સેવન ચોક્કસથી કરવું. આ રીતે બનાવીને તમારે આને ફ્રીજમાં મૂકી દેવાનો છે. પૂરા 2 વર્ષ સુધી પણ એ ખરાબ નથી થતો અને ઘરે બનાવેલો છે તો હાઇજેનિક પણ છે. તો અહીંયા હું 2-4 ગુલાબની પાંખડીથી એને ગાર્નિશ કરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ગુલકંદ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.